તો જૂનાગઢ શહેરમાં મેઘરાજાની ફરી એન્ટ્રી। મધુરમ સહિત અનેક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે। પવન સાથે આ વરસાદી માહોલ જૂનાગઢમાં શરૂઆત થઈ ચૂકી છે। વરસાદની અલગ અલગ વિસ્તારો છે। મધુરમ સહિતના અનેક વિસ્તારોમાં સારો એવો વરસાદ કે તેની શરૂઆત થઈ છે। થોડા સમયના વિરામ બાદ ફરી એકવાર વરસાદી માહોલ જૂનાગઢમાં જોવા મળ્યો છે। મધુરમ વિસ્તારના આ દ્રશ્યો અને ત્યાં વરસાદની તીવ્રતા પણ વધી છે।